ચાલો મિત્રો, હવે આપણે કરજણ ડેમની વિઝિટ કરી અને અહીંયાથી નીકળીએ અને જઈએ છીએ હવે આપણે પોઈચા નીલકંઠ ધામ. ત્યાં પહોંચીને હવે આપણને તમને બધો નજારો બતાવીએ ત્યાં કેવું છે. ચાલો હવે આપણે પહોંચી ગયા છે નીલકંઠ ધામ પોઈચા. હવે અહીંયાથી આ લાસ્ટ વિઝિટ છે, અહીંયા વિઝિટ કરીને પછી હવે ડાયરેક્ટ ઘરે જવાનું છે અમદાવાદ માટે રિટર્ન. અહીંયા આપણું આ ગ્રુપ ઊભું છે. આ નીલકંઠ ધામનો મેઇન ગેટ છે. હવે આપણે જઈ રહ્યા છીએ મંદિરના અંદર. ત્યાં અંદર દર્શન કરીને પછી જે બીજા સાઇટ સીન છે એ કરીશું. આ મંદિરનો મેઇન અંદર જવા માટેનો ગેટ છે અહીંયાથી. એટલે અહીંયાથી એન્ટ્રી છે. મેઇન એન્ટ્રન્સ માટેનો ગેટ છે. અહીંયા હનુમાનજી છે અને અહીંયા બેઠેલા છે. હા, આપણા ઓર્ગેનાઇઝર. ચાલો, અહીંયા આ બધા મંદિરો છે. આ વચ્ચે ફુવારો છે. હવે એક પછી એક આમાં આપણે ફરીશું. ચલો, આ મેઇન મંદિર છે અને અંદર આપણે ભગવાનના દર્શન થઈ રહ્યા છે. સ્વામિનારાયણ ભગવાન છે, આ રાધા કૃષ્ણ દેવ છે અને આ બાજુ લક્ષ્મીનારાયણ દેવ છે. અને આ ઉપરની કલાકૃતિ છે કે જે મંદિરને આખું ડેકોરેટ કરેલું છે. ચલો, હવે આપણે આગળ જઈ રહ્યા છીએ અને આ છે કષ્ટભંજન શ્રી હનુમાનજી મહારાજનું મંદિર છે. અંદર આપણે કષ્ટભંજનના જે દર્શન કરી અને પાછા આગળ વધીએ. આ બાજુ શ્રીમદ વલ્લભાચાર્ય છે, આ બાજુ શ્રીમદ શંકરાચાર્ય છે અને આ છે આપણા કષ્ટભંજન દાદા. આ મંદિરની બેક સાઈડમાં આપણે આવ્યા અને અહીંયા આપણે નર્મદા નદીનો આખો વ્યૂ છે. સામે જે પેલું મંદિર દેખાય છે એ કુબેર ભંડારીનું મંદિર કહેવાય છે. ત્યાં કુબેરનું મંદિર છે અને ત્યાં જવા માટે અહીંયાથી બોટિંગ કરીને જવું પડે છે. હવે જોઈએ ત્યાં જવા મળે છે કે શું થાય. અને આ આખી નર્મદા નદી છે. નર્મદા નદીના કાંઠે જ બનાવેલું છે પોઈચા ધામ. નીલકંઠ ધામ તરીકે આને ઓળખવામાં આવે છે. ચાલો, હવે આપણે જઈએ છીએ ગૌમુખી ગંગામાં. નીલકંઠ સરોવર જે હતું ઉપર
ત્યાંથી પાણી આવે છે ધોધના રૂપમાં, મીન્સ કે ગાયના મુખમાંથી જે આવતું હોય છે એ ટાઈપનું. એટલે આનું નામ પાડવામાં આવ્યું છે ગૌમુખી ગંગા. તમે અહીંયા જોઈ શકો છો આવી રીતના છે અલગ અલગ બધી જગ્યાએ. આવા જે ગૌમુખ છે એવા 108 મૂકેલા છે. આ ગૌમુખી ગંગાના દર્શન છે. આવા 108 છે ગૌમુખી. અહીંયા બધા પોતપોતાની રીતે મસ્તી કરતા કરતા આવી રહ્યા છે. આવા 108 છે. હવે આખો રાઉન્ડ મારી અને પછી આવું પાછું ઓલું કરવાનું છે. આવી રીતે બધા આવે છે. ચાલો તમને આજે રિયલ હાથથી બતાવીએ. ચાલો હવે અત્યારે આપણે જઈએ છીએ કુબેરના દર્શને. અને અત્યારે નર્મદા નદીના પટમાંથી આપણે હાલ્યા જઈએ અને અહીંયા આગળ બોટિંગનું છે. ત્યાંથી બોટમાં બેસી અને સામે કાંઠે જઈશું. પછી ત્યાંથી દર્શન કરીને પાછા રિટર્ન આવીશું. પછી આપણે ડાયરેક્ટ નીકળીશું અમદાવાદ માટે. આગળ આપણું ગ્રુપ ત્યાં પહોંચી ગયું છે અને થોડા 3-4 જણા અમે છીએ જે પાછળ ચાલી આવ્યા છે. અને આ આગળ છે એ નર્મદા નદી છે. ચાલો હવે આપણે છે ને કુબેરના મંદિરે પહોંચી ગયા છીએ. અહીંયાથી દર્શન કરીને પાછા બોટમાં બેસીને પાછા જઈશું. સીડીઓ બહુ બની પેલી છે આખી. ચાલો આ આપણે કુબેરજીનું મંદિર છે. હવે અહીંયા છે ને અંદર ફોટોગ્રાફીનું એની મનાઈ છે. અંદર આપણે કંઈ વિડીયો નથી ઉતારી શકે. આ મંદિરનું પરિસર છે. અહીંયા બધાને લાઈનમાં ઊભું રહેવાનું છે. આપણે દર્શન તો થઈ ગયા છે. હવે આપણે નીકળવાનું છે પાછું. ચલો આપણે નીલકંઠ ધામથી બી નીકળી ગયા હતા અને અત્યારે પહોંચી ગયા છે આપણે વડોદરા. વડોદરાથી જે આપણે અમદાવાદવાળો એક્સપ્રેસ વે ચડવો હોય છે તો અહીંયાથી ચડવાનો હોય છે. એટલે અહીંયા એક કટ આપેલી છે. અહીંયાથી હવે ડાયરેક્ટ ચડી જઈશું એક્સપ્રેસ વે. અને અત્યારે આ રહી હવે આપણી ગાડી. હવે અહીંયા નાસ્તા પાણીનું ને એવું કરીએ. પકોડી ખાવાની બધાની ઈચ્છા છે. હવે પાણીપુરી ખાઈશું. બાકી આ નીચેની ચોકડી છે કે અહીંયાથી તમારે હવે એક્સપ્રેસ વે ચડવાનું હોય છે.
ફાઇનલી હવે અમદાવાદ પહોંચી ગયા છીએ ને ચા ટબમાં હવે પકોડીને એવું ખાવાનો વિચાર છે. હવે અહીંયા ખાઈએ પછી જઈએ ઘરે. એટલે હવે અહીંયા આપણે આ બ્લોગને પૂરો કરીએ છીએ અને ચેનલને સબસ્ક્રાઈબ કરજો, લાઈક કરજો અને શેર કરજો. ચલો, થેન્ક યુ.